Welcome to my YouTube channel ashishsir Ashish. Standard 12 English medium and Gujarati medium. Unit number 8 D and F block element. એના ભાગ 2માં પાર્ટ 2માં તમારું સ્વાગત છે. લાસ્ટ ટાઈમ વી કમ્પ્લીટ ધીસ ટ્રીક ટુ કમ્પ્લીટ ધ મેમોરાઇઝ ધ ફર્સ્ટ ટ્રાન્ઝિશન સિરીઝ, એટલે કે પ્રથમ સંક્રાંતિ શ્રેણી સ્કેન્ડિયમ, સ્કૂટર, ટીવી, કાર, મોપેડ, ફેરવો, કોનિકા, જેલ. એટલે કે સ્કેન્ડિયમ, ટિટાનિયમ, વેનેડિયમ, ક્રોમિયમ, મેંગનીઝ, એફી, કોબાલ્ટ, નિકલ, કોપર એન્ડ ઝિંક. આના ઉપરથી આપણે 4-5 રીઝનો શીખ્યા હતા. ફર્સ્ટ રીઝન હતું ક્રોમિયમ એન્ડ કોપર, બરાબર. એનું એક્સેપ્શનલ ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન, આના વિશે આપણે સમજાય કે ભાઈ સ્ટેબિલિટી D0, D5, D10 આ સ્ટેબલ ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન કહેવાય. તો ક્રોમિયમને 1 ઇલેક્ટ્રોન લેસ છે. 3d4 4s2 ને બદલે આપણે આ લઈએ છીએ બિકોઝ ધ સ્ટેબિલિટી ઇઝ મોર. એ રીતે કોપરમાં પણ એ રીતે. પછી ચલો લાસ્ટ એલિમેન્ટ ઓફ એવરી ટ્રાન્ઝિશન સિરીઝ, દાખલે ઝિંક, ફર્સ્ટ સિરીઝનું ઝિંક, ચલો સેકન્ડ સિરીઝનું કયું કેડમિયમ, થર્ડ સિરીઝનું કયું મર્ક્યુરી. આને ટ્રાન્ઝિશન એલિમેન્ટ ગણતા નથી, છતાં સિરીઝમાં છે ખરું પણ ટ્રાન્ઝિશન એલિમેન્ટ ગણતા નથી. કારણ કે ડેફિનેશન શું કહે છે કે એને ગ્રાઉન્ડ સ્ટેટ એટલે કે ભૂમિ અવસ્થા અથવા એને એક્સાઇટેડ સ્ટેટ એટલે એની ઓક્સિડેશન સ્ટેટ, એમાં ડી ઓર્બિટલ ઇનકમ્પ્લીટ હોવી જોઈએ, એટલે કે અપૂર્ણ ભરાયેલી હોવી જોઈએ. પણ એ બંને સ્ટેટમાં એની D10 જ છે, 3D10 જ રહે છે. એટલે આ જે એલિમેન્ટ્સ છે એને ટ્રાન્ઝિશન એલિમેન્ટ ગણવામાં આવતા નથી. તો આજે આપણે પહેલાં એનો જે બાકી છે રીડિંગ, એ રીડિંગ કરી અને પછી નેક્સ્ટ ટૉપિક તરફ આપણે આગળ વધીશું, બરાબર. ગઈકાલે આપણે બધા 4 રીઝન તમને સમજાયા હતા. એ બધા જ રીઝનો અંદર આવી જાય છે, જોઈ લઈએ આપણે, અને પછી આગળ નેક્સ્ટ ટૉપિક તરફ આપણે આગળ વધીશું. પેજ નંબર 216. બરાબર. આપણે ઇન્ટ્રોડક્શન શરૂ કરીને આપણે ધ પોઝિશન બી કમ્પ્લીટ કરી દીધી હતી, બરાબર ને. બાકી છે પોઝિશન. તો પોઝિશન આપણે જોયું, પોઝિશન ક્યાં છે ડી બ્લોકનો, એસ અને પીની વચ્ચે મિડલમાં છે ને મોટો પોર્શન, 3 to 12 ગ્રુપ્સ. અને એફ બ્લોક ક્યાં છે બોટમ, તળિયા ઉપર છે, બરાબર. તો જો પહેલેથી આપણે પોઝિશનથી આપણે સ્ટાર્ટ કરીએ. 216 ધ પોઝિશન ઇન ધ પીરિયોડિક ટેબલ. The D block occupy the large middle section of the periodic table flanked between S and P block. એટલે S અને P વચ્ચે એનું સ્થાન છે in the periodic table. And the D orbital of the penultimate energy level of atoms receive elements giving rise to 4 rows of the transition metals. 4 સિરીઝ બનાવે છે, 3D, 4D, 5D, 6D. 3D એટલે ફર્સ્ટ ટ્રાન્ઝિશન સિરીઝ, 4D એટલે સેકન્ડ ટ્રાન્ઝિશન સિરીઝ, 5D એટલે થર્ડ ટ્રાન્ઝિશન સિરીઝ અને 6D એટલે ફોર્થ ટ્રાન્ઝિશન સિરીઝ. ચાલો હવે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન એ પણ આપણે ગઈકાલ તમને લખાઈ હતી કે જે જનરલ ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન શું આવશે, N-1, D1 to 10, NS1 to 2. એ પણ આપણે ડિસ્કસ કરી દીધું છે. ચાલો ફટાફટ ફરી આખું જ જોઈ લઈએ. ઇન જનરલ ધ ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન ઓફ આઉટર ઓર્બિટલ ઓફ ધીસ એલિમેન્ટ ઇઝ N-1, D1 to 10, NS1 to 2. એટલે આ તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના શું છે, N-1, D1 to 10, NS1 to 2. ઓકે, પૂછી શકાય MCQમાં. ઘણા શું છે 4 ઓપ્શનમાં કેવું કરે 0 to 10 ખ્યાલ આવે, અથવા જે NS આપ્યું છે એમાં 0 to 2 લખે. એટલે સાચી કઈ તો N-1, D1 to 10, NS1 to 2. Stand for the inner d orbital which may have 1 to 10 electron and the outermost ns orbital may have 1 or 2 electron. 0 તો નથી, કાં તો 1 કાં તો
2 ઇલેક્ટ્રોન, એટલે 1 to 2 લખેલું છે. However, this generalization has several exceptions. આ પહેલું રીઝન આવ્યું કે ભાઈ આમાં કેટલાક અપવાદ છે. આપણે 2 અપવાદ જોયા ને, કે ક્રોમિયમ અને બીજું કોપર. આ 2 એક્સેપ્શન કહી શકાય જનરલ ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશનમાં. એનું રીઝન પણ આપ્યું છે આપણને. Because of very little energy difference between n-1d and ns, એટલે n-1d અને ns વચ્ચે બહુ ઓછો ઉર્જાનો તફાવત છે, એટલે એવું જોવા મળે છે. હવે જો આ મેઇન રીઝન આપણું લખ્યું છે. Furthermore, half and completely filled sets of orbitals are relatively more stable. એટલે કાં તો કક્ષકો અર્ધપૂર્ણ ભરાયેલી હોય કાં તો સંપૂર્ણ ભરેલી હોય, એ સાપેક્ષમાં વધારે સ્થિરતા ધરાવતી હોય છે. ઇટ ઇઝ કમ્પેરેટિવલી મોર સ્ટેબલ, એટલે સાપેક્ષમાં એકબીજાથી વધારે સ્થિરતા ધરાવતી હોય છે. A consequence of this factor is reflected in the electronic configuration of chromium and copper in the 3D series. For example, consideration the case of chromium which has a 3d5-4s1 configuration instead of 3d4-4s2. એટલે આપણે ક્રોમિયમની ઇલેક્ટ્રોનના 3d4-4s2 નથી લેતા, પણ એને બદલે શું લઈએ છીએ? 3d5-4s1 ડ્યુ ટુ મોર સ્ટેબિલિટી, એવું લખવાનું. ડ્યુ ટુ, ક્યોંકि કમ્પ્લીટલી અથવા હાફ ફિલ એ વધારે સ્ટેબલ હોય ને, એટલે એ લખવું પડે રીઝન. ખાલી બસ આટલું લખી લઈએ એવું નહીં. ડ્યુ ટુ ગેઇન મોર સ્ટેબિલિટી. ચાલો પછી નેક્સ્ટ. The energy gap between two sets 3d and 4s orbital is small enough to prevent electron entering to 3d orbitals. Similarly, in the case of copper, the configuration is 3d10-4s1 is not 3d9-4s2. The ground state electronic configuration of outer orbitals of transition element are given in table. ચાલો પછી નેક્સ્ટ. The electronic configuration of outermost orbital of Zn, હા જો આ મેઇન રીઝન બીજું આવ્યું, બરાબર. ઝિંક લાસ્ટ એલિમેન્ટ કહી શકાય. એવરી ગ્રુપનું લાસ્ટ એલિમેન્ટ, આ જે 3rd સિરીઝનું લાસ્ટ એલિમેન્ટ, 4th સિરીઝનું લાસ્ટ એલિમેન્ટ, 5thનું અને 6thનું આપી દીધું છે. ચલો, ફર્સ્ટનું લાસ્ટ ઝિંક, સેકન્ડનું લાસ્ટ કેડમિયમ, થર્ડનું લાસ્ટ મર્ક્યુરી, ફોર્થનું કોપરનિશિયમ Cn are represented by the general formula, બરાબર, n-1d10ns2. The orbitals in these elements are completely filled, એટલે એની જે કક્ષક છે એ સંપૂર્ણ ભરાયેલી છે. અને પછી એવું નહીં, ગ્રાઉન્ડ સ્ટેટ નહીં, બંને સ્ટેટમાં. ગ્રાઉન્ડ સ્ટેટ તો ખરું જ, પણ એની ઓક્સિડેશન સ્ટેટમાં તે ઓક્સિડેશન સ્ટેટ +2 કરો તો પહેલા ઇલેક્ટ્રોન ક્યાંથી જાય ખબર છે? 4sમાંથી જાય. એટલે આ તો એમની એમ જ રહેશે. આને કશું થશે એટલે ડેફિનેશનના ઓબે નહીં કરે, ડેફિનેશનનું પાલન થતું. આપણી ડેફિનેશન શું કહે છે? ઇનકમ્પ્લીટ હોવી જોઈએ, અપૂર્ણ ભરાયેલી. હવે આની ગ્રાઉન્ડ સ્ટેટમાં આ હશે 3d10, અને ઓક્સિડેશન સ્ટેટમાં શું હશે? 3d10 જ રહેશે. અથવા સેકન્ડમાં આમાં 4d10 અને મર્ક્યુરીમાં 5d10, એ બદલાતી નથી, બરાબર છે. એટલે જો શું કહે છે, જો the orbital in these elements are completely filled in a ground state as well as in their common oxidation state. એટલે તેમની સામાન્ય ઓક્સિડેશન અવસ્થા અને ભૂમિ અવસ્થા બંનેમાં d10 અવસ્થા પેક છે, d10 બદલાતી નથી. એટલા માટે આપણે શું કહી શકીએ? therefore they are not regarded as a transition. એટલે સિરીઝમાં છે છતાં આપણે એને ટ્રાન્ઝિશન એલિમેન્ટ ગણતા નથી. The d orbital of the transition element proud to be periphery of an atom more than the other orbitals s and p, and hence they are more influenced by the surrounding as well as affect the atom of molecule surrounding them. In some respect, ions of given d1 configuration n is equal to 1 minus 9 have similar magnetic and electronic properties. With partially filled d orbitals, these elements exhibit certain characteristic properties such as display
of a variety of oxidation state, formation of colored ions. આપણે ગઈકાલે એની ચર્ચા કરી હતી કે રંગીન આયનો બનાવે છે. કઈ ટ્રાન્ઝિશન થાય છે એમાં? આ શબ્દ યાદ રાખવાનો, D-D, બરાબર. ડીડી ટ્રાન્ઝિશન બોલાય, અને ડેશ બોલવાની જરૂર નહીં, પણ ડીડી ટ્રાન્ઝિશન કહેવાય. પણ ઘણા તો આને બોલે ને, અમારે ત્યાં તો કે D-D બોલે. માઇનસ થોડી છે, હા માઇનસ ના કહેવાય એને, D- બોલાય, બરાબર છે. ડીડી ટ્રાન્ઝિશન બોલીએ તોય ચાલે, એમાં ડેશની જરૂર નહીં, પણ માઇનસ તો ના જ બોલાય. ઘણા કેવું દેખાય કે આ સિમ્બોલ માઇનસ એટલે માઇનસ જ બોલતા હોય છે. ખરેખર શું બોલાય? ડીડી ટ્રાન્ઝિશન, બરાબર. એટલે અહીંયા ખાસ વસ્તુ ધ્યાન રાખવાની. ચાલો, ધ ટ્રાન્ઝિશન મેટલ એન્ડ ધેર કમ્પાઉન્ડ્સ ઓલ્સો કલર્ડ કમ્પાઉન્ડ્સ છે એન્ડ એન્ટર ઇન્ટુ ધ કોમ્પ્લેક્સ ફોર્મેશન. એટલે મેં ના કીધું આના પછી જે 9મું ચેપ્ટર છે આખું આની ઉપર જ ડિપેન્ડ છે. જેને 8મું સારી રીતે આવડશે એ 9મું બી સરસ આવડી જશે. 8મું 9મું રિલેટેડ છે. જેને 8મું પાક્કું આવડી ગયું 9માં કંઈ જ વાંધો ના આવે, કેમ કે આખા 8માની ઉપરથી જ 9મું બનાવવાનું છે. એમાં એ બધું જ આવશે. એટલે ખાસ તો આ 10 એલિમેન્ટ તો કમ્પ્લીટ થઈ જ જવા જોઈએ, બરાબર. તો જો સ્કેન ફરી એકવાર રિપીટ કરી લો, યાદ રાખી લો, લખીને કરી નાખજો, વાંચીને ના કરતા. ઘણા શું છે, બસ વાંચો, આ વસ્તુ લખીને કરવાની છે, આ વાંચીને ના થાય. અને 2-3 લખી નાખો. ચલો, સ્કેન્ડિયમ કે આર્ગોન 21, આટલું લખવાનું, 3 વસ્તુ, બધું વધારે ના લખો તો કંઈ નહીં. સ્કેન્ડિયમ 21, આર્ગોન 3d1 4s2, ટિટાનિયમ 22, આર્ગોન 3d2 4s2, વેનેડિયમ 23, આર્ગોન 3d3 4s2, ક્રોમિયમ 24, આર્ગોન 3d5 4s1, Mn, કારણ કે આ બધું ગણવાનું આવશે ને પરીક્ષામાં, તો આ જ જોઈશે. કોઈ બી રીઝન હશે તો આ જ જોઈશે, એટલે આ તો આવડી જ જવું જોઈએ. Mn25, આર્ગોન 3d5 4s2, Fe26, આર્ગોન 3d6 4s2, કોબાલ્ટ 27, આર્ગોન 3d7 4s2, નિકલ 28, આર્ગોન 3d8 4s2, કોપર 29, આર્ગોન 3d10 4s1, એક્સેપ્શન, બરાબર. ઝિંક 30, આર્ગોન 3d10 4s2. અને એવું હોય ને તો એક સરસ કલર પેનથી લખી, સ્કેચ પેનથી ભીત ઉપર લગાવી દેવાની, બરાબર છે. જેથી આપણે આટલું તો આવડી ગયું ને, તો આ પાઠ આવડી ગયો, સમજી લો. ચાલો પછી નેક્સ્ટ, ધ ટ્રાન્ઝિશન મેટલ્સ એન્ડ ધેર કમ્પાઉન્ડ્સ ઓલ્સો એક્ઝિબિટ કેટાલિટિક પ્રોપર્ટી. એટલે આ બધાનો ઉપયોગ ઉદ્દીપક તરીકે થાય છે, કેમ કે એની પાસે આ પ્રોપર્ટી છે, અનપેર્ડ ઇલેક્ટ્રોન, એટલે પેરામેગ્નેટિઝમ છે, અનુચુંબકત્વ છે, એટલે કેટાલિસ્ટ તરીકે યુઝ થાય છે. એન્ડ પેરામેગ્નેટિક બિહેવિયર, ઓલ ધીસ કેરેક્ટરિસ્ટિક હેવ બીન ડિસ્કસ ઇન ડિટેલ લેટર ઇન ધીસ યુનિટ. There are greater similarities in properties of transition element of horizontal row in contrast to the non-transition elements. However, some groups similarities also exist. We shall first study the general characteristics and their trends in the horizontal row, like 3D row. આપણે પહેલાં 3D row નો અભ્યાસ કરીશું ફર્સ્ટ સિરીઝનો. એન્ડ ધેન કન્સિડર સમ ગ્રુપ સિમિલારિટી. પછી એનું કમ્પેરિઝન કરીશું કોની સાથે? 4D 5D 6D સાથે કમ્પેર કરીશું. પહેલાં આપણે શું એક સિરીઝ આવડી જાય, જેમ આપણે 11thમાં હાઇડ્રોજન આવડી જાય તો બીજા એલિમેન્ટ આવડી જાય કે નહીં, એમ અહીંયા પહેલાં આપણે શેનો સ્ટડી કરીશું? 3Dનો. એના ઉપરથી બાકીની સિરીઝનું અનુમાન જાતે લગાય. જેવું 3Dમાં થાય એવું બીજામાં થાય, કેમ કે કોન્ફિગરેશન તો સેમ છે ને, એટલે પ્રોપર્ટી બી કેવી હોય? સેમ જ હોય, બહુ ચેન્જ ના હોય, ખાલી રિએક્ટિવિટી બદલાય. એક ફાસ્ટ હોય તો થોડું સ્લો હોય, બાકી બધું એક બધી સિરીઝ સાથે અભ્યાસ કરવાની જરૂર નહીં. એક સિરીઝ આવડી ગઈ એટલે બાકીના બધામાં એવું જ હોય એમ સમજી લેવાનું, બરાબર. તો ચલો એના ઉપરથી એક્ઝામ્પલ 8.1, ઓન વોટ ગ્રાઉન્ડ યુ સે દેટ સ્કેન્ડિયમ ઇઝ અ ટ્રાન્ઝિશન એલિમેન્ટ બટ ઝિંક ઇઝ નોટ. ચલો કાલે જ કરે ને તમને આની આ જ વસ્તુ હમણાં જ બોલ્યા આપણે. પહેલાં તો તમારા પરીક્ષામાં પૂછાય એટલે પહેલું આ લખી નાખવાનું અને આ લખી નાખવાનું, બરાબર. પછી લખવાનું કે હવે આ ગ્રાઉન્ડ સ્ટેટ છે અને એની ઓક્સિડેશન સ્ટેટ +2 છે. ચલો +2માં શું ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન હશે? તો Zn+2 ઇઝ ઇક્વલ ટુ આર્ગોન 3d10 4s0 થઈ જશે. શું થઈ જશે? પહેલાં ઇલેક્ટ્રોન 2 જાય, ક્યાંથી જાય?
ફોરેસ્ટમાંથી બહાર જે હોય ત્યાંથી જાય ને પહેલાં. એટલે ચલો બંને સ્ટેટમાં ગ્રાઉન્ડ સ્ટેટ એઝ વેલ એઝ ઇન ઓક્સિડેશન સ્ટેટ, સ્ટેબલ ઓક્સિડેશન સ્ટેટ, સ્થાયી અવસ્થા કહેવાય. બંનેમાં ડી કેવી છે? 10, ફૂલફિલ છે, એટલે એને ટ્રાન્ઝિશન એલિમેન્ટ ગણાય નહીં. આટલું જ લખવાનું. પહેલાં તમારે આ શું લખવાની? કોન્ફિગરેશન આપી દેવાની, નીચે આ વાક્ય લખી નાખવાનું. બરાબર, ડેફિનેશનનું પાલન થતું. ડેફિનેશન શું કહે છે? કેવી હોવી જોઈએ ડી ઓર્બિટલ? ઇનકમ્પ્લીટ શબ્દ આવવો જોઈએ, ઇનકમ્પ્લીટ હોવી જોઈએ. પણ અહીંયા D10 છે એટલે ફૂલ છે. હા, બરાબર. હવે ઇનકમ્પ્લીટ ના કહેવાય, કમ્પ્લીટ કહેવાય. એને શું કહેવાય? હા, એટલે એને આપણે ટ્રાન્ઝિશન એલિમેન્ટ ગણી શકીએ નહીં. ક્લિયર? ખ્યાલ આવી ગયો? તો જો શું લખ્યું છે આ લોકોએ? ઓન ધ બેસિસ ઓફ ઇનકમ્પ્લીટલી ફિલ્ડ 3D ઓર્બિટલ ઇન કેસ ઓફ સ્કેન્ડિયમ એટમ in its ground state 3D1 it is regarded as a transition. એટલે સ્કેન્ડિયમની ભૂમિ અવસ્થામાં D1 તો છે જ, એટલે એ તો ટ્રાન્ઝિશન એલિમેન્ટ થઈ જ ગયું ડેફિનેશન પ્રમાણે. એટલે તમારે ખાલી ડાયરેક્ટ ના લે. તમને કેવી ખબર પડી 3D1 છે? પહેલાં લખવું પડે. પરીક્ષામાં તમારે શું આપવું પડે? આ આપવું પડે ને આ આપવું પડે, પછી વર્ણન કરવાનું. જ્યારે પણ આ ચેપ્ટરનો ક્વેશ્ચન શરૂ થાય આન્સર, એટલે પહેલાં જ તમારે શું આપી દેવાનું? જે પૂછ્યું હોય એની કોન્ફિગરેશન આપી દેવાની, પછી જ આન્સર આપવાનો. એટલે તમને ફૂલ માર્ક્સ મળશે પરીક્ષામાં, એક પણ માર્ક નહીં કપાય. ખાલી પહેલું સ્ટાર્ટિંગ જે ક્વેશ્ચન પૂછ્યો હોય એને એમાં જે ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન આવતી હોય પહેલી આપી દેવાની, અને પછી નીચે લખવાનું ફ્રોમ અબાઉ ધીસ કોન્ફિગરેશન વી સી ધેટ ધીસ એન્ડ ધેટ. આથી કહી શકાય આમ છે ને તેમ છે, એટલે પૂરું થઈ જાય. ખ્યાલ આવ્યો? એટલું બધું ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ઘણીવાર તો સાહેબ નીચે વાંચે નહીં કદાચ. એકવાર કોન્ફિગરેશન જોવે કે હા હા બરાબર છે, ઓકે, સ્ટુડન્ટે કોન્ફિગરેશન સાચી લખી છે, એનો મતલબ આન્સર બી કેવો હશે? સાચો જ હશે, એવું માની લે છે. કારણ કે બધું વાંચવા રહે પરીક્ષામાં. તમે વિચારો કે ક્યારે પેપર તપાસી દે સાહેબ, અને ઉપરથી એક તો પ્રેશર આવતું હોય કે આટલા તપાસવા, પહેલાં જ દાડે 20 આપી દે. હવે જે સાહેબ જોયું ના હોય પેપરને 20, પછી બીજા દાડે સીધા 80, 60, 100. હવે સાહેબ કે વાંચવા રહે કે તમે એક બાજુ એમ કહો છો કે એક્યુરેસી રાખો ને એક બાજુ પ્રેશર આલો શિક્ષકોને કે આટલા કરો ને જવા નહીં દઈએ, આમ નહીં કરીએ ને તેમ નહીં કરીએ, ધમકીઓ આવે, ધમકી ઉપર ધમકી. એટલે બધા શિક્ષક શું કરે બિચારા? પછી ભૂલો થાય, તમે બહુ ફાસ્ટ તપાસો, પછી ભૂલો થાય કે ના થાય. એટલે હવે તમે ઉપરથી નક્કી કરો. હવે જે કહેનારો છે એને ખબર નહીં કે ભાઈ આમાં એક્યુરેસી રાખવી પડે, વાંચવું પડે, વાંચીને તપાસવું પડે. પણ કે ના, 5 દાડામાં પૂરું કરી નાખવાનું, અહીં જે ઉલાર્યો કરવાનો હોય. બરાબર છે? એવું ના કરે. એટલે અમે તો ગમે તે કહે ભાઈ આટલા તો અમે શાંતિથી તપાસીએ, પાછા આપી દઈએ. બહુ ઉતાવળ નહીં કરવાની. ખાલી ભૂલ આવે, 1 માર્કની ભૂલ આવે એટલે 100 રૂપિયાનો દંડ થાય. ઘણા શિક્ષકો તો 60 હજારના દંડ આવેલા છે. બજાર તપાસવા ગયો હોય 5000 મળ્યા હોય, ભરવા પડે 60,000. એટલી બધી, કારણ કે એટલા બધા પેપર તપાસ્યા હોય એમાં. કેટલી એક પેપરમાં, દરેક પેપરમાં આવી ભૂલ આવે, ટોટલની ભૂલ આવે તો એ શિક્ષકનો માર્ક. એટલે એવું છે, તમારા પેપરમાં 1 માર્કની ભૂલ આવે એટલે બધાને 100 રૂપિયા ભરવા પડે શિક્ષકોને. ખ્યાલ આવે? એટલે આમાં તો તપાસવાનું, સેવા કરવાની, ધર્મ કરીને ધાડ પાડવાની, એવું છે. સારું, કંઈ વાંધો નહીં. એટલે આપણે તો એક્યુરેસી રાખવાની જ તપાસવામાં, વાંચવું પડે, પણ બધું વાંચવાનો તો મેળ ખાય નહીં. એટલે મેઇન પોઈન્ટ તમારે શું કરવાનું? પરીક્ષામાં લખો ને, પેન્સિલ રાખવાની, એ અંડરલાઇન કરી દેવાનું, હાઇલાઇટ. એટલે શિક્ષકને શું છે, સરળતા રહે તપાસવામાં, અને એ ઝડપથી તપાસી શકે ક્વેશ્ચન પેપર. એટલે સારા માર્ક આવે તમારા લોકોને, ઇમ્પ્રેશન પડે તમારી, બહુ બ્રાઇટ ઇમ્પ્રેશન પડે. ના, સરસ, સારું લખ્યું છોકરાઓએ, વધારે માર્ક્સ આપે. આવતા હોય એટલે તો ફૂલ આપે ને, વધારે તો ના મળે, પણ જે મેક્સિમમ મળી શકે એમ. ચાલો ભાઈ, સેકન્ડ પોઈન્ટ એમાં શું કહે છે? ઓન ધ અધર હેન્ડ ધ ઝિંક એટમ હેઝ એ completely filled d orbital 3d10 in its ground state as well as in oxidation state. Hence it is not regarded as a transition element. એટલે એને આપણે ટ્રાન્ઝિશન એલિમેન્ટ ગણતા. ચલો પછીનો ક્વેશ્ચન છે, silver atom has completely filled d orbital 4d10 in its ground state. How can you say that
ઇટ ઇઝ અ ટ્રાન્ઝ. હજુ એક વસ્તુ સમજો. ચલો, સિલ્વર કયા નંબરનું એલિમેન્ટ છે? 79. બરાબર, 79 નંબરનું એલિમેન્ટ છે. તો 4d10 કીધું છે. અહીં સમજો, આ 4d10 કીધું છે આ રીતે. 3d10ની આ 29 છે, એની નીચેનું હશે 39, 49. એવી રીતે આ 79 સુધી જાઓ તમે. તો અહીં ધારો કે ચલો આ 39 એટમ નંબર છે, તો અહીંયા 4d10 આવે કે નહીં? એટલે કોપર જેવું થયું. હવે કોપરની +2 છે કે નહીં? ઓક્સિડેશન સ્ટેટ સ્ટેબલ કોપર સલ્ફેટ મળે છે ને બજારમાં, આપણે આપીએ તો બ્લુ કલરનું લિક્વિડ તમને લોકોને. તો +2માં શું થાય? 4s0 3d9 થઈ જાય કે નહીં? એમ Ag ની +2 કરો એટલે 4s0 5s0 4d9 થઈ જાય. શું થઈ જાય? એટલે એના જે સ્ટેબલ ઓક્સિડેશન સ્ટેટ છે એમાં D10 નહીં રહે, D9 થશે, 4d9 થઈ જશે. શું થઈ જશે? એટલે એને આપણે શું ગણી શકીએ? ટ્રાન્ઝિશન એલિમેન્ટ ગણી શકાય. કેમ કે ચલો ગ્રાઉન્ડ સ્ટેટમાં ભલે 4d10 છે, પણ એની સ્ટેબલ ઓક્સિડેશન સ્ટેટમાં 4d10 રહેવું જોઈએ ને, નથી રહેતું, 9 થઈ જાય. શું થઈ જાય છે? એટલા માટે એને ટ્રાન્ઝિશન એલિમેન્ટ ગણી શકાય. પણ એના પછીનું મર્ક્યુરી જે છે, આના પછી એમ નથી ગણતા. આ 39 ઓલું 40 થશે, એ નહીં ગણાય. કેમ કે એમાં ગ્રાઉન્ડ સ્ટેટ અને ઓક્સિડેશન સ્ટેટ બંનેમાં 4d10 જ રહેશે. એટલે મર્ક્યુરી નહીં ગણે, પણ આને ગણશે. કેડમિયમને નહીં ગણે, આને ગણશે. બરાબર. ચાલો પછી નેક્સ્ટ we will discuss the properties of element of first transition series only in the following section. હવે ચલો આપણે સ્ટાર્ટ કરી દઈએ. આ જે ટેબલો આપે તમારે કરવાની જરૂર. હા, તમે ગુજકેટની તૈયારી કરો, નીટની તૈયારી કરો, JEEની તૈયારી કરો, એમાં બધા ટેબલ કરવાના. પણ બોર્ડની પરીક્ષામાં જે આ ટેબલ આપ્યું છે લેટિસ સ્ટ્રક્ચર, એ કરવાની જરૂર. એમાંથી ક્વેશ્ચન પૂછશે ફક્ત ક્યાં આગળ? બોર્ડ એક્ઝામમાં. પણ ગુજકેટ, નીટ, JEE બધી પરીક્ષામાં ટેબલ સહિત તૈયાર કરવાની જવાબદારી છે. એટલે તમારે બોર્ડની પરીક્ષા માટે એ ટેબલ તૈયાર કરવાની જરૂર નથી. ચાલો, છે જનરલ પ્રોપર્ટીઝ ઓફ ધ ટ્રાન્ઝિશન એલિમેન્ટ્સ, એટલે કે ફિઝિકલ પ્રોપર્ટીઝ. ચાલો, ડિયરલી all the transition element display typical metallic properties such as high tensile strength. હવે તો ધાતુ છે ભાઈ, ધાતુના લક્ષણ તો હોય જ ને. આ બધી મેટલ કહેવાય કે નહીં? તો મેટલના લક્ષણો કયા કયા આપણે 6ઠા 7મામાં શીખી ગયા કે ભાઈ તણાવપણું, ટીપાવપણું, આમ તેમ, રણકાર ઉત્પન્ન કરે છે, ચળકાટ હોય છે. તો એ આ ટ્રાન્ઝિશન એલિમેન્ટ મેટલ્સ છે. તો બધી પ્રોપર્ટી તો હોય જ ખરી જ. તો કઈ કઈ પ્રોપર્ટી છે? જો, ઓલ ટ્રાન્ઝિશન એલિમેન્ટ ડિસ્પ્લે ટિપિકલ મેટાલિક કેરેક્ટર. એટલે ધાતુ છે તો ધાતુ જેવા લક્ષણ તો દેખાડે જ કે નહીં? તો કયા કયા? સચ એઝ હાઈ ટેન્સિલ સ્ટ્રેન્થ, એટલે એને તાણી શકાય. પછી ડક્ટિલિટી, મેલેબિલિટી, તણાવપણું, ટીપાવપણું. હાઈ થર્મલ એન્ડ ઇલેક્ટ્રિક કન્ડક્ટિવિટી, એટલે ઉષ્મા અને વિદ્યુતના સુવાહક છે. એન્ડ મેટાલિક લસ્ટર, એટલે ચળકાટ ધરાવે છે. વિથ ધ exception of zinc, cadmium, mercury and Mn, they have one or more typical metallic structure at a normal temperature. જો અહીંયા આપ્યા છે ઝિંક, કેડમિયમ જુદું પડે. જુઓ તમે SCP લખ્યું છે ને, Mnમાં જુઓ તમે બે અલગ અલગ છે. Mnમાં BCC અને CCP એક જ સમયે બે કેરેક્ટર છે એના. હા, એક જ સમયે બે કેરેક્ટર જોવા મળે છે. CCP પણ છે, BCC પણ છે, બોડી સેન્ટર્ડ ક્યુબ પણ છે, ક્યુબિક ક્લોઝ પેક પણ છે. ચાલો, એટલે એ ખાલી એક સિમ્પલ કોમન પ્રોપર્ટી. આવું તો કે પરીક્ષામાં નથી પૂછતા કે કેવી કોમન, આવી તો કે 6ઠા 8માનો પ્રશ્ન થોડા પૂછે પરીક્ષામાં. હવે જે છે અહીંથી મેઇન પોઈન્ટ શરૂ થાય છે. પહેલાં ગ્રાફ જુઓ તમે, આમ પક્ષી ઉડતા હોય એવું દેખાય છે ને તમને? તો એમાં તમને શું જોવા મળ્યું? પહેલી નીચેની રેડ લાઇન જુઓ તમે. ચલો, ટિટાનિયમ, વેનેડિયમ, ક્રોમિયમ, નીચે લખ્યું છે મેલ્ટિંગ પોઈન્ટ. શું લખ્યું છે? હા, પહેલાં વધે છે ને, પછી એકદમ Mnમાં ડાઉનફોલ આવી ગયો. ફરી પાછું Fe, કોબાલ્ટ, નિકલમાં વધ્યું ને પછી કોપરમાં પાછું ઘટ્યું. એ જ રીતે સેકન્ડ ટ્રાન્ઝિશન સિરીઝમાં જુઓ, ઝિર્કોનિયમ, નોબેલિયમ, મોલિબ્લેન્ડેનમ સુધી વધ્યું, પણ ટેકનિશિયમમાં ઘટી ગયું, TCમાં. પછી રૂથોપોડિયમ, રોડિયમ,
પેલેડિયમ અને ગોલ્ડ એમાં ઘટી ગયું, બરાબર. હા, સિલ્વર. એની પછીની હાફનિયમ, ટેન્ટેલમ, ટંગસ્ટન, બરાબર. આ બધાની અંદર જો આકાર ખાલી એકમાં વચ્ચેનું જે એલિમેન્ટ છે Mn, Te, Tc ટેકનિશિયમ અને ડબલ્યુ, એમ જ ખાલી અલગ જોવા મળે છે. જમ્પ કાં તો ઊંચો જમ્પ છે, કાં તો એ શું છે, મેલ્ટિંગ પોઈન્ટ છે. શું છે? ગલન બિંદુ છે, બરાબર. હવે આપણે ગ્રાફ કે ભાઈ અમને પરીક્ષામાં પૂછાય વોટ ઇઝ ધ ઓર્ડર ઓફ મેલ્ટિંગ પોઈન્ટ ઇન ટ્રાન્ઝિશન એલિમેન્ટ, તો આ ગ્રાફ દોરો એટલે ખબર પડી જાય કે નહીં ઓર્ડર. હવે આપણે એનું એક્સપ્લેનેશન વાંચીએ કે આવું કેમ, આવી ગડબડ ક્યાં થાય છે, શા માટે. હજુ એક વસ્તુ સમજી લો મારા મત મુજબ કે મેલ્ટિંગ પોઈન્ટ કોની ઉપર ડિપેન્ડ કરે છે, કહો તમને ખબર છે? મેલ્ટિંગ પોઈન્ટનો આધાર શું? બોલો. મેલ્ટિંગ પોઈન્ટ કોની ઉપર આધાર રાખે છે? એની સિમેટ્રી ઉપર આધાર રાખે છે, એના સ્ટ્રક્ચર ઉપર. આપણે ઉપર જોયું ને બીસીસી, એફસીસી, આ બધા મેલ્ટિંગ પોઈન્ટ માટે ચલો કોણ જવાબદાર છે? સ્ટ્રક્ચર જવાબદાર છે. એના માટે બીજું કોઈ પેરામીટર નથી. સમજો આપણે ઓર્ગેનિકમાં શીખ્યા હતા ખબર છે, ઓર્થો, મેટા અને પેરા. તો એમાંય તે શું આવે? પેરાનું સૌથી વધારે આવે બોઇલિંગ પોઈન્ટ, મેલ્ટિંગ પોઈન્ટ. કેમ કે સિમેટ્રિકલ છે એટલા માટે. અને બાકીના જે છે અનસિમેટ્રિકલ હોય એનું મેલ્ટિંગ પોઈન્ટ પણ ઓછું હોય, બોઇલિંગ પોઈન્ટ પણ ઓછું હોય. સમજો એટલે ચલો કોઈ દી મેલ્ટિંગ પોઈન્ટ, બોઇલિંગ પોઈન્ટ માટે આપણે જોઈએ તો એના સ્ટ્રક્ચર ઉપર ડિપેન્ડ કરે છે કે એનો શેપ કેવો છે, એની સિમેટ્રી છે કે નથી, બરાબર છે. તો જુઓ, ધ ટ્રાન્ઝિશન મેટલ્સ વિથ એક્સેપ્શન ઓફ ઝિંક, કેડમિયમ એન્ડ મર્ક્યુરી આર વેરી હાર્ડ, બહુ સખત છે, એન્ડ હેવ એ લો વોલેટિલિટી એન્ડ ધેર મેલ્ટિંગ એન્ડ બોઇલિંગ પોઈન્ટ્સ આર હાઈ. તેમના મેલ્ટિંગ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટ ખૂબ જ ઊંચા હોય છે. ફિગર 8.1 depict the melting points of transition metal belong 3D, 4D and 5D. ત્રણેય સિરીઝના આપ્યા છે, એક નહીં. કોના આપ્યા છે? ત્રણના આપ્યા છે, બરાબર. The high melting point of these elements metals are attributed to the involvement of greater number of electrons from n-1d in addition as the ns electron in the interatomic metallic bonding. In any row of melting point of these metals raised to maximum D5 સુધી maximum થાય છે, except for the anomalous value of Mn and Tc. ચલો બેમાં વેલ્યુ ઘટી જાય છે. કોનામાં? Mnમાં જમ્પ નીચો જાય છે, Tcમાં જમ્પ નીચો જાય છે, બરાબર. એ કેવું કહેવાય? એનાલોમસ એટલે વિરુદ્ધ કેરેક્ટર કહેવાય. ખરેખર આમ જવું જોઈએ ને ગ્રાફ, એટલે આમ થઈ જાય છે. એવું કેમ થયું? જુઓ, ડાઉનફોલ થાય છે એમાં. બાકી બધામાં રેગ્યુલર છે. તો અહીંયા રેગ્યુલરલી એઝ એટોમિક નંબર ઇન્ક્રીઝ દે હેવ હાઈ એન્થાલ્પીસ ઓફ એટોમાઇઝેશન which are shown in figure. The maximum at about the middle of each series indicate that one unpaired electron per d orbital is particularly favorable for strong interatomic interaction. એટલે આકર્ષણ બળ વધી જાય. જેટલા અનપેડ હોય ને D5 તો 5 કેવા? અનપેડ, અયુગ્મિક. એટલે આકર્ષણ બળની માત્રા શું થઈ ગઈ? વધી ગઈ, બરાબર. એટલે મેલ્ટિંગ પોઈન્ટ વધી જાય એમ કહે છે. જેટલી હાફ ફિલ હોય ને એટલે મિડલમાં વધી જાય એમ કહે છે. પણ એ ખરેખર બે એક્સેપ્શન છે. એક્સેપ્શન ના હોવા જોઈએ પણ છે, બરાબર. તો જુઓ, ઇન જનરલ ગ્રેટર ધ નંબર ઓફ વેલેન્સ ઇલેક્ટ્રોન સ્ટ્રોંગર ઇઝ ધ રિઝલ્ટ બોન્ડિંગ. એટલે જેટલા અયુગ્મિત ઇલેક્ટ્રોન હશે એટલા બોન્ડ મજબૂત બનશે. Since the enthalpy of atomization is an important factor in determining the standard electron potential of metal with very high enthalpy of atomization. Atomization એટલે શું? પરમાણુકરણ એન્થાલ્પી. આખોનું હોય એમાંથી આમ એક પરમાણુ છૂટો પાડવો હોય તો કેટલી ઉર્જા આપવી પડે? અણુ હોય તોડીને શું બનાવે છે? એટમ. આખો મોલેક્યુલ હોય એમાંથી એટમને છૂટા પાડવા છે એક એક, તો ઉર્જા આપવી પડે કે નહીં? આવી વધારે હોય એટલે મેલ્ટિંગ પોઈન્ટ વધી જાય, બોઇલિંગ પોઈન્ટ વધી જાય. એટલે એટોમાઇઝેશન એટલે
પરમાણુ છૂટો પાડવાની ઉર્જા, એને એટોમાઇઝેશન કહેવાય. ખબર પડી? એટમ છૂટા પાડવાની ઉર્જા એને એટોમાઇઝેશન કહેવાય. તો જુઓ શું કહે છે અહીંયા, વેરી હાઈ એન્થાલ્પી ઓફ એટમ. એટલે આ બધા એલિમેન્ટ એવા છે કે જેમની પરમાણુકરણ એન્થાલ્પી એટલે એટોમાઇઝેશન ખૂબ જ ઊંચી છે. ઊંચી નહીં, વેરી હાઈ શબ્દ વાપરે છે, હાઈ નહીં, વેરી હાઈ. સો ટેન્ડ ટુ બી નોબલ ઇન ધેર રિએક્શન્સ. એટલે એ જલ્દી પ્રક્રિયા આપતા નથી. નોબલ એટલે કેવા? નિષ્ક્રિય બની જાય. કેવા બની જાય? નિષ્ક્રિય. ચલો બીજી કેરેક્ટરિસ્ટિક્સ કઈ આપી છે? જો બાજુમાં નીચે બીજો પક્ષી ઉડાડ્યા છે, 3 પક્ષી ઉડતા હોય એવી આકૃતિ દોરી છે. જે ને એ શેની છે? એટોમાઇઝેશન એન્થાલ્પીની છે. બરાબર, પરમાણુકરણ એન્થાલ્પી. તો શું લખ્યું છે? અનધર જનરલાઇઝેશન ધેટ મે બી ડ્રોન ઇન ફિગર 8.2 that the metal of second and third transition series have greater enthalpy. હવે જો એ ઊંચા તો છે ને, ગ્રાફ કેવો છે? પહેલાંનો નીચો, પછી એનથી ઉપર, પછી એનથી પણ ઉપર. બરાબર છે? તો ગ્રાફ ઊંચો થતો જાય છે ને, એનો મતલબ શું થયો? આયનીકરણ એન્થાલ્પી શું થાય છે? વધતી જાય છે. બરાબર. એટલે અહીં જો શું કહે છે, હું વાંચું છું વંચાયું. બરાબર, ધ્યાનથી સાંભળો ખાલી. ઇન ફિગર 8.2 ઇન that the metals of the second and third transitions series have the greater enthalpies of atomization that the corresponding elements of the first સિરીઝ. ચલો ફર્સ્ટ સિરીઝ કરતાં એમની એન્થાલ્પી કેવી છે? વધારે છે. બરાબર છે. ધીસ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર ઇન કોરસ્પોન્ડિંગ એકોર્ડિંગ ફોર ધ વંચાતું નહીં. important factor in according for the occurrence of much more frequent metal bonding. એટલે આ ધાતુ વચ્ચેનો બોન્ડ છે એ મજબૂત થતો જાય. એન્ડ કમ્પાઉન્ડ ઓફ હેવી ટ્રાન્ઝિશન. ચલો હેવી ટ્રાન્ઝિશન મેટલમાં આ બોન્ડ કેવો થતો જશે? સ્ટ્રોંગ થતો જશે. ખ્યાલ આવે? ચલો એના પછી છે વેરિએશન ઇન એટોમિક સાઇઝ એન્ડ in general the ions of the same character in the given series shows the progressive decrease in radius with increase in atomic number. ચલો પરમાણુ ક્રમાંક વધશે એમ એટોમિક નંબર સાઇઝ શું થતી જશે? કેમ કે લેફ્ટ ટુ રાઇટ જાઓ ને કોઈ પણ પીરિયડમાં તો શું થાય? કદમાં ઘટાડો થાય. શું થાય? હા, એટલે ડિક્રીઝ થશે. New electron enter in a d orbital each time the nuclear charge increase by unity. It may be recalled that the shielding effect of d orbital is not that effective. એટલે આમાં શિલ્ડિંગ અસર થશે પણ એટલી બધી અસરકારક થશે નહીં. Hence the net electrostatic attraction between the nuclear charge and outermost electron increase and the ionic radius decreases. એટલે પરમાણુ ત્રિજ્યામાં શું થશે? ઘટાડો થશે. બરાબર. એટલે જો કોઈ પણ આવર્તમાં ડાબીથી જમણી જાઓ ને એટલે એટોમિક રેડિયસમાં શું થાય? રેડિયસ ડિક્રીઝ થાય. શું થાય? કોઈ પણ એક નહીં, દુનિયાના કોઈ પણ આવર્તમાં આવું જોવા મળે. આપણી પાસે તો આટલા જ આવર્ત છે. કેટલા આવર્ત છે? 7 પીરિયડ્સ આવે. બરાબર. ચલો પછી ધ સેમ ટ્રેન્ડ ઇઝ ઓબ્ઝર્વડ ઇન ધ એટોમિક રેડિયાઈ of a given series. However, the variation within a series is a quite small. એટલે જે આ જે વેરિએશન છે કેવું છે? ખૂબ જ ઓછું જોવા મળે છે. કેવું? જો પાછળ આકૃતિ દોરી છે, જુઓ ધ્યાન આપો.
એમાં એક બહુ જ મસ્ત ઇમ્પોર્ટન્ટ વાત સમજવા જેવી છે. આ જે ફિગર આપી છે ને, ચલો એમાં પહેલી સિરીઝ કેવી છે, નીચે છે, આ છે ને ગ્રીન કલરની લાઈન, અને બીજી ને ત્રીજી લાઈન છે કેવી છે, આ એટોમિક રેડિયસની લાઈન છે, ત્રણે ત્રણ. પણ એમાં જુઓ તમે, સેકન્ડ સિરીઝ અને થર્ડ સિરીઝની લાઈન એકબીજાને ટચ કરે છે ને, નજીક નજીકથી જાય છે ને, પણ પહેલી સિરીઝ ક્યાં છે? હવે આ શું કહે છે સમજો, એક વસ્તુ બહુ જ દુનિયાની સમજવા જેવી વાત છે કે જેની રેડિયસ સરખી હોય, જેનો શેપ સરખો હોય, ધારો કે કોપર છે, મારે એને સોનું બનાવવું છે, એકવાર સોનું બની જાય તો કેટલી બધી કિંમત વધી જાય. તાંબાનું સોનું બની શકે, પણ એનું તમારે સેમ કરવું પડે, એનું જે અંદર જે એની આકૃતિ હોય ને સેમ કરવી પડે. એટલે તમે માઇક્રોસ્કોપ લઈને અંદર ગોઠવવું પડે બધું, અને જેવું સોનાની અંદર જે સ્ટ્રક્ચર હોય એવું કોપરનું કરી નાખું તે કોપર ગોલ્ડ બની જાય. એટલે આ લોકો જે બધા નહીં પિક્ચરના હીરો હિરોઈન બધા શું કરે, સર્જરી કરાવે કે ભાઈ માનાંક હોય, કે ભાઈ કેવો ગાલ હોય, કેવા હોઠ હોય, આ હોય, એવી સર્જરીઓ કરાવે કે આકર્ષક દેખાય. એ અમુક કેરેક્ટરો ફિક્સ હોય. એટલે એ લોકો શું કરે, પહેલાં તમે જૂના એમના ફોટા જુઓ, નવા ફોટા જુઓ, એમાં કેટલો બધો ફેરફાર હોય છે. તો એ લોકો શું કરે કે એમને દુનિયાના જે બ્યુટિશિયન હોય એમણે માનાંક નક્કી કર્યા, આ એંગલે આવું દેખાવું જોઈએ તો એ ચહેરો આકર્ષક લાગે, એવી રીતે એ લોકો સર્જરી કરાવે. એવું અહીંયા વસ્તુ કહે છે કે જેનો શેપ સરખો થઈ જાય, જેનો શેપ સરખો થઈ જાય, એના પ્રોપર્ટી સેમ થઈ જાય. એટલે કોઈએ રાવણને પૂછ્યું કે મેં રામ ભગવાન બનીને જ જતા રહું ને સીતા માતા આગળ, તો કે ના, હું જો રામમાં જતો રહું મારા કેરેક્ટર રામનું આવી જાય, હું ધાર્મિક થઈ જાઉં. એટલે કોઈ દી એની સામે એવું, કારણ કે એ તો બહુ રૂપિયો હતો, રાક્ષસો પાસે તો શક્તિઓ હોય રૂપ ધારણ કરવાની, તો કે તમે રામ બનીને જતા રહો ને, તો કે ના, એ કેરેક્ટરમાં જો આવી ગયા તમે તો તમારામાં એવી શું આવી જાય, પ્રોપર્ટી આવી જાય. એટલે જેવું શેપ, જેવો આકાર, એવી પ્રોપર્ટી. એટલે આ લોકો શું કહે છે, રીઝન પૂછે છે. શું રીઝન પૂછે છે કે સેકન્ડ અને થર્ડ ટ્રાન્ઝિશન સિરીઝને પ્રોપર્ટી સેમ કેમ છે? તો તમારો આન્સર શું આવશે? સાઇઝ એન્ડ શેપ ઇઝ સેમ, સો કેરેક્ટરિસ્ટિક ઇઝ સેમ. એટલે કદ સરખું હોય, આકાર સરખો હોય, તો ગુણધર્મો પણ કેવા હોય? સરખા હોય. યાદ રાખો. અને આ બહુ દુનિયાની બહુ મોટામાં મોટી વાત છે. તમારા ગુણધર્મો, જો ઘણા બાળકો મંદ બુદ્ધિ હોય છે, બરાબર? હાલો, હા બોલો. સારું સારું, આવું છું. એટલે જો આ લોકોએ શું કર્યું ખબર ને, દુનિયાના સાયન્ટિસ્ટોએ શોધ કરી છે. સમજો, આ વાક્ય બહુ સમજવા જેવું છે, ભવિષ્યમાં બહુ કામ આવશે. કે જે આમ મંદબુદ્ધિ બાળક હોય એના ચહેરા જોજો થોડા અલગ દેખાતા હોય, તો એ લોકોએ શું કર્યું, એનો શેપ બદલવાનું શરૂ કર્યું, સર્જરી કરવાની. તો એના કેરેક્ટરે બદલાઈ ગયા, નોર્મલ ચાઇલ્ડ જેવું બનાવી દો એને. હવે જો આવું શક્ય બને તો દુનિયાના કેટલા મા બાપના પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. ઘણાની આંખો આમ ત્રાંસી હોય છે, જો એ સીધી થઈ જાય ને તો એ બાળકને ડેવલપમેન્ટ થતું હોય છે. પણ મા બાપ ઘણા સમજતા નહીં હોતા, કારણ કે આખી જિંદગી મંદ બુદ્ધિ અને એવા બાળકને સાચવું એટલે નાની વાત નહીં. અને બહુ બધા મા બાપનો પ્રોબ્લેમ છે. પણ સાયન્ટિસ્ટો એની ઉપર રિસર્ચ કરે છે કે જો શેપ સેમ કરી દઈએ, નોર્મલ ચાઇલ્ડને જેવું બનાવી દઈએ એને, હા, એને આંખો વ્યવસ્થિત કરી દઈએ તો એનામાં પરિવર્તન થાય છે. એવી કસરતો કરાવે. આપણે ફિઝિયોથેરાપીમાં શું કરે છે કે નોર્મલ કરવાનું ટ્રાય કરે છે, એટલે વ્યવસ્થિત થઈ જાય છે. તો આ વસ્તુ સાચી છે કે બે રીતે થઈ શકે, અંદરથી થઈ શકે અને બહારથી થઈ શકે. તમે બહારથી એને એવો સરખો કરો કે નોર્મલ થઈ જાય. હવે અંદરથી તો કેવું, આપણે કાં તો ઇન્જેક્શન આપવું પડે, કાં તો ટેબ્લેટ હોય, એની તો અસર શું થાય ખબર નહીં. પણ બહારથી જો આવું થઈ શકતું હોય તો દુનિયાના કેટલા મોટા મા બાપની બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. કારણ કે એ બાળકને ના કશું ભાન હોય, બરાબર? હવે એ બાળકને ઘરડા મા બાપ કેવી રીતે સાચવે? મને આમ જોઈએ, અમે ગયા હતા લગ્નમાં, એક બચારા 80 વર્ષના ડોહા છે, એમનો કોઈ છોકરો રાખતો નહીં. એ છોકરી છે, ગાંડી છે, પણ હવે ક્યાં સુધી સાચવશે? હવે ચલો, એ એમને 80 વર્ષે બધું જ કામ કરવું પડે બાળકનું. હવે બાળકને જો એવું ડાયું બનાવી શકાતું હોય
તો કેવો મોટો ચમત્કાર થઈ જાય, અદ્ભુત. પણ આ વાક્ય સમજે કે જેનો શેપ સરખો થઈ જાય, સાઇઝ સરખી થઈ જાય, એના કેરેક્ટર પણ. એટલે થર્ડ સિરીઝ, પહેલી સિરીઝ છે એના સાઇઝ સરખી નહીં, પણ સેકન્ડ અને થર્ડ સિરીઝ છે ને ટ્રાન્ઝિશન સિરીઝ, એની સાઇઝ કેવી છે? સરખી. વોલ્યુમ કેવું છે? સરખું. આકાર કેવો છે? એટલે ગુણધર્મો પણ કેવા? આ ભવિષ્યવાણી પર તમે રિસર્ચ કરજો. તમે એનું સર્ચ કરશો ને ગૂગલમાં, તો મેં તો જોયેલું છે, એની ઉપરથી જ કહું છું આ તમને કે આ થઈ શકે. અને ભારતમાં તો કેવું છે, આની તો બહુ જ જરૂર છે, કારણ કે આપણે સાચવે કોણ? પણ જો એ બાળક જ ડાયું થઈ જાય તો કોઈ પ્રોબ્લેમ જ ના રહે. પણ એવું ખરેખર રિસર્ચ થવું જોઈએ ભારતમાં પણ. પણ આ સમજવા જોઈએ. લોકો શું કરે ખબર? ખાલી બસ થિયરી ગોખી કાઢે અને પૂરું થઈ ગયું, આ પાનું ફેરવી નાખ્યું એટલે આપણું કામ પૂરું. પણ આમાંથી શું શીખ્યા તમે? આ પેરેગ્રાફ એટલો મોટો ઇમ્પોર્ટન્ટ દુનિયાનો પેરેગ્રાફ છે કે જેના આ સમજણ પડે ને બહુ મોટા મોટા રિસર્ચ કરી શકે. પણ આપણે તો કેવું, આ બસ સાહેબ આ પત્યું, પાનું ફર્યું એટલે પતી ગયું, આપણું કામ પૂરું. પણ એમાંથી શું સમજ્યા? સમજનારા સમજશે, આપણે યાદ કરી લીધું એટલે પતી ગયું. આપણે પરીક્ષામાં કેટલા માર્ક આવશે? પણ થોડુંક આવું બી જાણવું જરૂરી છે કે જે ભવિષ્યનો માર્ગ શોધી શકે. તમે જો આવી સમસ્યાનો ઉકેલ લાવી દો તો તમને નોબેલ પારિતોષિક મળે. શું વાત છે કે દુનિયાનું મોટામાં મોટું પારિતોષિક, મિલિયન્સ ઓફ ડોલર્સ. આપણી તો જિંદગી બની જાય. બેંકમાં મૂકી દો, ઉતા ઉતા રોટલા ખાઓ આરામથી. એકવાર $1,000,000 આવી ગયા પછી કંઈ કરવાનું રહે ખરું? પછી બસ ગાડી લઈને ફરવાનું, પૈસા વાપરવાના. ગરીબોનું કલ્યાણ કરો. ચાલો, તો આપણે આ સમજીએ, બરાબર? આ પેરેગ્રાફ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે બહુ સમજવા જેવી વાત આવી એટલે મેં ડિટેલમાં સમજાવી તમને. એ જે ફિગર છે 8.3 એની વાત છે. આ શેની? આજે પાછળ જોઈએ ને આપણે, એ ફિગરની જ વાત છે. જો ફિગર 8.3 શોઝ ધેટ ઇન્ક્રીઝ ઇન ધ ફર્સ્ટ. ચલો, 3D તો નીચે છે જ ને, 3D ના 4D વચ્ચે બહુ ગેપ છે, પણ 4D અને 5D વચ્ચે ગેપ કેવો છે? ઓછો છે. તો અહીંયા જો 3D સિરીઝ, ધ સેકન્ડ 4D સિરીઝ એન્ડ ધ એલિમેન્ટ, બટ ધ રેડિયાઈ ઓફ 5D સિરીઝ આર વર્ચ્યુઅલી ધ સેમ. ચલો, કોના જેટલી છે? 4D જેટલી છે. 5Dના સાઇઝ કોના જેટલી છે? 4D જેટલી છે, બરાબર. એન્ડ ધોઝ ઓફ કોરસ્પોન્ડિંગ મેમ્બર ઓફ ધ સેકન્ડ સિરીઝ. એટલે સેકન્ડ સિરીઝ અને થર્ડ સિરીઝ, દ્વિતીય અને તૃતીય શ્રેણીના સભ્યોના કદ કેવા છે? લગભગ સરખા છે. એન્ડ ધીસ ફિનોમિના ઇઝ એસોસિએટેડ વિથ intervention of 4f orbital which must be filled before 5D series element. The filling of 4f before 5D result in a regular decrease in atomic radii called the Lanthanoid Contraction. Most IMP question. આ પેરેગ્રાફ તમારા જે મેં વાંચ્યો ને અહીંથી, એ તમારું મોસ્ટ IMP. લેન્થેનોઇડ કોન્ટ્રેક્શન એટલે શું સમજાવું તમને. કે આપણે જ્યારે ચલો કોઈ ઇલેક્ટ્રોન દાખલ થાય અને બહાર નીકળે, એમાં બે વસ્તુ છે. જ્યારે દાખલ થાય ત્યારે અંદર દાખલ થાય કે બહાર દાખલ થાય. તો અહીંયા એવું કહે છે કે 5Dમાં દાખલ થવાની જગ્યાએ અંદરની 4Fમાં દાખલ થાય. હવે ચલો, 4 એટલે શું થયું? ચોથા નંબરનો સેલ. એ કેન્દ્રની નજીક હોય કે નહીં? અને 5મા નંબરનો સેલ ક્યાં હોય? દૂર હોય. અને જેટલા નજીક જાય, ચલો ન્યુક્લિયસની જેટલા નજીક ઇલેક્ટ્રોન ગોઠવાય એટલું એટ્રેક્શન કેવું લાગે? વધારે લાગે ને, કારણ કે ન્યુક્લિયસ પોઝિટિવ ને ઇલેક્ટ્રોન નેગેટિવ. ચલો, 4 નંબરની ઓર્બિટલમાં નજીક દાખલ થાય છે કે નહીં, એટલે એટ્રેક્શન કેવું લાગે? વધારે. એટલે સંકોચન થાય. શું થાય? એનું નામ એમણે શું આપ્યું છે? લેન્થેન. અને આ ક્વેશ્ચન પરીક્ષામાં હોય ને હોય જ, સમજી લો. તમારે આટલું જ લખવાનું કે બહારની 5Dમાં દાખલ થવાને બદલે ઇલેક્ટ્રોન ક્યાં દાખલ થયા? અંદરની 4Fમાં. જે કેન્દ્રની કેવા નજીક દાખલ થયા? નજીક. અને જેટલા નજીક એટલું એટ્રેક્શન, આકર્ષણ વધારે. આ સંકોચનને શું નામ આપ્યું છે? લેન્થેનોઇડ કોન્ટ્રેક્શન. શું નામ આપ્યું છે? અને પૂછાય જ. મોસ્ટ IMP ક્વેશ્ચન છે લેન્થેનોઇડ. વોટ ઇઝ લેન્થેનોઇડ કોન્ટ્રેક્શન? લેન્થેનોઇડ સંકોચન એટલે શું? એ તો તમારે કરી જ નાખવાનું, ના છૂટકે કરવાનું. વાંચી જ એ પેરેગ્રાફ તો આવડવો જ જોઈએ તમને, હશે જ પરીક્ષામાં. સો એટલે અહીંયા એના નામ શું આપ્યું છે? એટલે ચલો, શું કીધું મેં
પહેલાં ઇલેક્ટ્રોન ક્યાં દાખલ થવા જોઈતા હતા? 5D, એની જગ્યાએ દાખલ થયા, અને એ ક્યાં છે? અંદર છે. એટલે એટ્રેક્શન વધારે લાગે, એટલે કદ વધારે સંકોચાય, એને શું કહેવાય? કોન્ટ્રેક્શન. બસ આટલું જ લખવાનું છે, બીજું નહીં. 2 જ સેન્ટન્સ અને ફૂલ માર્ક્સ. સો which essentially compensate for the expected increase in atomic size and with increase in atomic number. The net result of Lanthanoid contraction is that the second and the third, જો આ વાક્ય મેં જે કહેવા માગતો હતો તમને એ આ વસ્તુ છે, આનું પરિણામ શું આવ્યું? Lanthanoid contractionથી થયું શું? તો the result is the Lanthanoid contraction is second and third series. ચલો ફર્સ્ટ નહીં, ફર્સ્ટને ભૂલી જાઓ, પણ કઈ સિરીઝ? સેકન્ડ અને થર્ડ સિરીઝ જે છે એમાં દે એક્ઝિબિટ સિમિલર રેડિયાઈ. જુઓ એનું એક્ઝામ્પલ આપ્યું છે, ઝિર્કોનિયમ 160, હાફનિયમ 150. એટલે આનો મતલબ શું ખબર છે? ઝિર્કોનિયમની જેવી પ્રોપર્ટી હશે ને એવી કોની થઈ જશે? રેડિયાઈ સેમ, સાઇઝ સેમ, પ્રોપર્ટી સેમ, હરખી થઈ જશે. જો એટલે હેવ ધ વેરી સિમિલર, ફિઝિકલ નહીં, સાથે સાથે કેમિકલ પણ, ખાલી બહારથી નહીં, રિએક્શન બી સરખા આપશે. એટલે હું કહું છું કે એ બાળક જે છે એનો શેપ એવો કરો દો નોર્મલ ચાઇલ્ડ જેવો, તો એના કેમિકલ પ્રોપર્ટી બદલાઈ જશે, એનું મગજ બી બદલાઈ જશે. એવું થઈ શકે ભવિષ્યમાં. તો અમે બહારના દેશના તો કરે જ છે રિસર્ચ, આપણે બધા થોડા પાછા છીએ, પણ આ થવું જોઈએ. હવે તો ભારત બી આગળ વધી રહ્યું છે, બરાબર છે. તો આપણે આ રસ્તા ઉપર વિચારવું પડશે. તમે મેડિકલના સ્ટુડન્ટ હોય ને તમને અમે આ બીજ તમારા મગજમાં રોપ્યું, તો ભવિષ્યમાં તમે આવું કંઈક કરી શકો, કે આવી સર્જરી, એવા સર્જનો પેદા કરવા પડે કે જે બાળકનો શેપ બદલી શકે, બરાબર છે. ખાલી બહારથી શેપ નહીં, પૂરેપૂરું એનું સ્ટ્રક્ચર બદલવું પડે. પહેલાં અમે ભણતા હતા કે જીનેટિક્સ બદલે, બાળક જન્મે ત્યારે જીન્સ બદલી નાખે તો કોઈ દી કેન્સર ના થાય. એવું થઈ શકે, જીનેટિક એન્જિનિયરિંગ કહેવાય. હવે એવી ખબર પડવી જોઈએ કે આ બાળક આવું પાકશે, કે ભાઈ આવું મેન્ટલી રિટાર્ડેડ કે આવું થશે, તો પહેલેથી જ જો એના જીન્સ બદલી નાખ્યા હોય તો એ તો સારું જોખમી વસ્તુ છે. જીન્સ બદલે તો આપણને થોડી ખબર છે કે શું થવાનું છે. એનું ખરેખર પરફેક્ટ કોડિંગ હોવું જોઈએ તો થાય ને. કે જન્મતા પહેલાં એના DNA ચેક કરો, સેમ્પલ, કે કેવું પાકશે, ડાયું થશે, ગોળું થશે, તો પછી ચેન્જીસ થઈ શકે પહેલેથી. પણ હવે થઈ ગયા પછી શું? પછી થઈ શકે. એની વેરિએશન કરો, એની સાઇઝ, એનો શેપ બદલો, બરાબર છે. એમાં છે કીધું કે ભાઈ આના ચશ્માથી આંખો સીધી કરો, તો બાળક ડાયું થઈ ગયું. કે હેવી નંબરના ચશ્મા, આંખો ત્રાસી હોય તો બાળકને શું થાય? બે વ્યૂઝ દેખાય. નાના બાળકને બહુ જલ્દી ખબર ના પડે, એટલે વાંચી બી ના શકે. વાંચી ના શકે એટલે ડફોર રહે છોકરો. એટલે મેડમને એમને એવું થાય કે આને વાંચતા નહીં આવડતું, એવું થાય. પણ એની આંખોનો પ્રોબ્લેમ છે. આંખો સીધી મગજ સાથે જોડાયેલી છે, એટલે સાઇઝ સેમ થવી જોઈએ. આ લેન્થેનોઇડ કોન્ટ્રેક્શનનો શું ફાયદો થયો? ચલો રેડિયાઈ સરખી થઈ ગઈ, પછી શું સમાન થયું? ફિઝિકલ પ્રોપર્ટી બી સેમ થઈ અને કેમિકલ પ્રોપર્ટી બી સેમ થઈ ગઈ. જુઓ તમે, એન્ડ મચ મોર ધેન દેટ એક્સપેક્ટેડ, એટલે જે છે એનાથી પણ વધારે જોવા મળ્યું. ઓન ધ બેઝ ઓફ યુઝ્યુઅલ ફેમિલી રિલેશનશીપ. સો ધ ફેક્ટર્સ responsible for the Lanthanoid contraction is somewhat similar to the observed in an ordinary transition series and is attributed to similar cause. The imperfect shielding of, હવે એનું કારણ આપ્યું છે કે આનું કારણ શું? જો શિલ્ડિંગ ઇફેક્ટ એટલે શું સમજો કે ભાઈ એક આપણે આ સ્વેટર પહેર્યું હોય તો આપણને ઠંડી કેવી લાગે? ઓછી. એક શિલ્ડ પહેર્યું આપણે એટલે આપણને ઠંડી કેવી લાગે? ઓછી. હવે 4Fની શિલ્ડિંગ ઇફેક્ટ નબળી છે. કેવી છે? એકદમ વીક છે. એટલે એટ્રેક્શન જે લાગવું જોઈએ પૂરેપૂરું લાગશે, એટલે કોન્ટ્રેક્શન વધારે થશે. શિલ્ડિંગ ઇફેક્ટ થાય જ નહીં. એટ્રેક્શન વચ્ચે નડતું હોય, બરાબર, તો એટ્રેક્શન કેવું લાગે? ઓછું લાગે ને, પણ નડતું જ નહીં. એટલે શિલ્ડિંગ ઇફેક્ટ 4Fની કેવી છે? પૂર છે. પૂર એટલે એકદમ વીક. ચલો સૌથી સ્ટ્રોંગ શિલ્ડિંગ ઇફેક્ટ કોની? S ઓર્બિટલની. પછી કોની? P. પછી કોની? D. અને પછી કોની? Fની. હવે Fની તો છે જ નહીં એવું કહેવાય.
એટલે લેન્થેનોઇડ કોન્ટ્રેક્શન વધારે જોવા મળ્યું એમ. તમને કોઈ પૂછે કે લેન્થેનોઇડ કોન્ટ્રેક્શન થવાનું કારણ શું, તો શિલ્ડિંગ ઇફેક્ટ છે જ નહીં 4Fની, એમ કહે છે. જુઓ, ધ imperfect shielding effect on electron by another the same set of orbital, however the shielding of one 4F electron by another is less than that of one d orbital. એટલે ડીનું જે ઇફેક્ટ છે એના કરતાં એફનું કેવું હોય, એકદમ ઓછું હોય. And as the nuclear charge increase along the series, there is a fairly regular decrease in the size of 4FN orbit. એટલે ખબર પડી કોન્ટ્રેક્શન થવાનું કારણ આ પણ છે, પુઅર શિલ્ડિંગ ઇફેક્ટ. કેવી શિલ્ડિંગ ઇફેક્ટ? પુઅર શિલ્ડિંગ, એટલે નબળી શિલ્ડિંગ અસર છે. The decrease in metallic radius coupled with increase in atomic mass result in a general increase in the density of these elements. Thus, the titanium to copper, the significant increase in the density may be noted. એટલે આ બધું વધારાનું છે. ચલો એના ઉપરથી એક્ઝામ્પલ આપે છે. Why do the transition element exhibit higher enthalpy of ionization? ચલો શું જવાબ આપશો? કોઈ પણની એન્થાલ્પી વધી જાય એનું કારણ શું હોય? એની સાઇઝ, જેટલી સાઇઝ અને શિલ્ડિંગ ઇફેક્ટ, આ બે કેરેક્ટરિસ્ટિક છે. તો જો, because of the large number of unpaired electron in the atom, they have stronger interatomic interaction, hence stronger the bonding, એટલે મજબૂત બંધ હોય, and between atoms result in the higher enthalpy of, એટલે એમની વચ્ચેનું જે આકર્ષણ બળ છે કેવું છે? પ્રબળ છે, અને પરિણામે આયનીકરણ એન્થાલ્પી પણ કેવી છે? સ્ટ્રોંગ છે. કેવી છે? સ્ટ્રોંગ છે. પછી બીજું આગળ જોશે, નેક્સ્ટ લાસ્ટ લઈ લઈએ. હા, 8.2 ઇન્ટેક્સ લખાણ સંબંધિત પ્રશ્ન શું કહે છે? જુઓ, વાંચો. In the series scandium to zinc, the enthalpy of atomization of zinc is the lowest, 126 kJ per mole. Why? કેમ કે એમાં ફૂલફિલ છે, આ પેક છે, પેક એટલે અંદર રિપલ્ઝન ફોર્સિસ થાય. કેવા ફોર્સિસ? અંદર ધક્કા, સાઇઝ નાની અને ઇલેક્ટ્રોન વધારે એટલે અંદર રિપલ્ઝન થાય કે નહીં, એટલે એટોમાઇઝેશન જલ્દી થઈ જાય એમ. ઓકે, એટલે અહીં સુધી આપણે આજે રાખીએ છીએ. કાલે આપણે જોઈશું આયનાઇઝેશન એન્થાલ્પીસ, ઓક્સિડેશન સ્ટેટ. શરૂઆતમાં થોડા એક બે ટોપિક અઘરા છે, પણ મોસ્ટ આઈએમપી આજે ચાલ્યું. કયું? મોસ્ટ આઈએમપી કરી જ દેવાનું, બરાબર છે? એ તો કાલ હું પૂછીશ પહેલાં તમને, એટલે તમારે પાક્કું જ કરી નાખશો.